માલિપા મન માળવાળીને જોયું જા ગજરું આપાના વ્યવહારમાં પછી આવ્યા કળયુગની માલિપા મારા સતિયા ગાંડાનું બાવડું જાલી એકદી કોરડાના પાદરમાં રાજા બનાવું મારા ગાંડિયા રવિવારનો દાડો હોય અને કદાચ જો હજારો માણાની મેદની હોય કદાચ જો તાવે પરિયાણ માંડું જો કાળી ના આગળ બનું અને કદાચ જો હજારો દુખિયા બેઠા હોય જો એક આંકલે દુખ ને પી નો જાવ ને તેની જો કોરડાના પાદરની માલપા મને માળવાળીને ખોટ લાગે માળવાળીને ખોટ લાગે મારા જલુડા દેવી કુંજકના વ્યવહારમાં મન ઓશિયાળું આવડું પડાય નહીં રાતડિયા રણની માલિપા કદાચ મારા સેવકો ભૂલા પડે એ રાતડિયા રણમાં એકજી સેવકોની સિંહણ બની દોડી નો નીકળું તેથી મન કોરડાના પાદરમાં મારા કાળા નામનો કાળો વાવટો બજાય બોલો દેવી મારી રીણી આ ગુગળિયું ના હવનની દેવી વાલા લજા આય મારી કોરડાના આય જુગ જાડવા મારી માળવાળી મેલડી એ મારી ઓશિયાળો ઓશિયાળો ટકોરો એક રાય નહીં મારા કોરડાના પાદરમાં મારી માળવાળી મેલડીને એ જગતનો માર આજ દુનિયા જે ખૂટી જાય બોલો મારી માળ વાળી મેળની બોલો
જાજુ આપણે મારી માળવાળી મેલડી બાપ જગત માથે એ કોરોનાની જગ્યાની માથે રવિવાર મંગળવાર નો દાડો હોય રવિવાર નો દાડો હોય બધા દુનિયા હજારો માણાની મેદની હોય કારણ કે દુનિયાનો ડોક્ટર ના પાડી દે કે આ દીકરીને પેટ આપો સંતાનની પ્રાપ્તિ નથી પ્રાપ્તિ નથી કદાચ જો કોરોનાના પાદની માલપા વહી જાય ને કદાચ રવિવારનો દાડો હોય ને ભલામણા કદાચ જો તાવે કદાચ મારી માળવાળી મેલડી કદાચ ઢૂકું માંડવા બેહે એક ઢૂક માંડે બીજી ઢૂક માંડે અને ત્રીજી ઢૂક માંડે ને ભલામણા કદાચ જો દુનિયાના ડોક્ટર ને ખોટા પાડી કદાચ જો પારણા નો મજાવે તો બેલ લઈ કારણ કે જગત માથે મેલડી તો મેલડી છે ભાઈ હાથ ગાંડા ને હાસવા હારા છે પણ એક મેલડી ને હાસવી હારી નથી હાથ ગાંડા ને કદાચ હાસવાનું કોઈ કદાચ કઈ કરે નહીં કદાચ મેલડી ને હાસવી બહુ અઘરી છે ભાઈ જગત માથે રેણી કેણી માં રોતો આ ભલે ચાંદલે અડાડે ઈ મેલડી છે ભાઈ કારણ કે આપણા પંજામાં આ 5 આંગળી છે 5 આંગળી હરખી નથી આ દુનિયામાં બધાય માણા હરખા નો હોય ભાઈ જગત માથે બધાય માણા હરખા નો હોય હું તો કાયમ સ્ટેજ પર બેહીન બોલું છું કદાચ કોઈની પાસે રૂપિયા હોય છે એના રૂપિયાનો પાવર છે કોઈની પાસે માથા પર માણા હશે તો એને એનો પાવર છે કોઈની પાસે એવા અડીખમ માણા હશે મર્ડર ખાઈ ગયેલા તો એને એનો પાવર છે પણ અહીંયા તો મુંબઈના જાપા સુધી કદાચ રેટ આવ્યા જાય તો એ કોલર ઓછો કારણ કે પાવર તો મને મેલડી ના આપે માણા મારે ને કદાચ માણા લાકડીનો ઘા કરે ધોલનો ઘા કરે કદાચ તલવારનો ઘા કરે કદાચ મારી હાલો હાવ મારી નાખે માણા મારી નાખે તો હાવ મરી જવાનું હોય એક જ દાણ મરવાનું હોય પણ કદાચ અમારી મેલડીનો માં રડે હવારનો દીવ ઉગે ને બજારની માલપા ગાંડો કરીને રખડાવે હવારનો દીવ ઉગે તું જીવ ત્યાં સુધી કદાચ જો તને મારું નહીં તો દુનિયાની માલપા હું મેલડી નો હોય ગાંડો કરું ભિખારી બનાવું કદાચ દુનિયાની માલપા કદાચ ભીખ માંગવા તું જા અને કદાચ જો હાથની માલપા વાત કરો ને આમ ભીખ માંગવા આમ હાથ લાંબો કર એમાં ભીખ નો અપાવું ભલામણા જો પાટાનો ઘા નો અપાવું તેરી તું મેલડી નો હોય બાપ કારણ કે દુનિયાની માલપા જગત નો સાળો કરવો હારો છે ભાઈ દુનિયામાં જગત નો સાળો કરવો હારો છે માણા નો સાળો કરવો હારો છે દુનિયાની માલપા મેલડી નો સાળો નો હોય ભાઈ દુનિયામાં મેલડી મળે ને પછી અનોખી નામ ના બનાવે મેલડી મળે પછી ઇતિહાસના પાને નામ લખાવે
હું તો ઘણી વાર કહું છું મેલડી મળે ને પછી મેલડી લઈ જાય ના જવાય, મેલડી બેહારે ના બેહાય, હા. મેલડી કે એમ કરાય, મેલડી જે માર્ગે હકવે ની માર્ગે હકવાય જવાય, મેલડી થી આગળ નો જવાય, નકર મારો ભાઈ દુનિયામાં ખોવાય જવાય ભાઈ. મારા દુઃખના દાડામાં આવેલું મારું ગાંડું ધર્મ કહેવાય મેલડી મેલડી. આ તો મારી વગર ગોળીની રાયફલ કહેવાય. ગમે ને યાદ કરો વગર બંદૂકે ભડાકા કરી નાખે. ડુંગર ખેડાય ખેતર ખેડાય વાડિયું ખેડાય આય પણ મારી કંડિયાની કાળી નાગણી નો રાફડો કોઈના બાપ થી ખેડાય નહીં. કારણ કે દુનિયામાં જગતમાં છે દુઃખ પડે એવું નથી મેલડી કાયદેસર તરત સુખ આપે એવું નથી. દુઃખમાં મેલડી મેલડી કરતા હોય. મામા મારા ગરીબના ભાગલે આવેલી મારી કંડિયાની કાળી નાગણી કહેવાય કેવાય. જય હો મારી માળવાળી મેલડી બોલો, મારી માળવાળી મેલડી બોલો, મારી મેલડી બોલો, મારી મેલડી બોલો.
પરમાણ દેવા વાળી દેવ છે પરમાણ દીધા વગરની વહી જાય તો આનો મેલડી નહીં કોક ડાકણ કઈ વહી જાય વહી જાય જય મેલડી આમાં બે કળોયું બેઠી દેવ હે આ વાયા બેઠીમાં બે કળોયું છે હે બેના ઘીરે સંતાન નથી દેવ આવું મેળડે કહું વામા જોજો માડી ઈ કળોયું ગમે ના રખડી રખડીને થાકી ગયો ને ઈ કળોયને આય બોલાય માં અને માતાજી જો ખાઈને ખમા કહી દે દેવ આમાં દેવ આવું પરમાણ તો હવ દે હા પણ નાના નાના પહોળા લઈને હારે આલું ભલો માડી હે હો ગૌની વાટે મારા ભરોહે નીકળી જાય અને દેવ આજનો દાખલો મારા ભરોહે નીકળે એમ તો કડવો કાંટો નો વાગ્યો આમાં પૂછી લે ભલામણા કેટલી હોની પીડે ગાડી આવતી દોઢ હોની 150 પીડે ગાડી કદાચ ઊંધી જાય દેવ તો મારા ચોકનો વાળ વાંકો થાય માળ વાળે ખોટું લાગે તો આ મહાણ માંડવામાં આવું માર નકામું પડે ભલો માં માળ વાળે શું આમાં બે કળોયું છે સંતાન છે નહીં દેવ માં જોજો માડી ઈ કળોયને દેવ મારે ચેલેન્જ વાળી વાત હોય એમ બોલું ને કે રવિવારના દાડે હાથના ટકોરે જન્મ થાય એટલે હાથે જ થાય આમાં હાથ ઉપર 1 મિનિટ માડી બે કળોયું છે પણ એના કકળાટની વાત કોને કે બે કળોયને અહીંયા આશ્વિન માડી આય બોલાવી અને જો એના ઘરે 9 મહિના અને 13 દાડે જો મારી મેલડી દીકરી ન આપે તો જ મારી કળોયના ઘરે દીકરી નહીં જોતા આબર દેવ આજ તું બોલી ગયો 9 મહિના 13 દાડા ભલામણા ઊભી નહીં થાય એનું કારણ છે બે જગ્યાએ ટેકું હાલે છે તકન જગ્યાએ ભલામણા વહણા વાળેલા છે ભલામણા આમાં આવી જાય આ ડાકની સાક્ષી આ દેવ તું બોલી ગયો જો દેતા પાછી વળી જાઉં મારા ભગવા બે તો ભલામણા મને ડાકરમાં ગણતરી થાય મેલડી નો માં નાન્યાન બેઠા બેઠા ઉસી આંગળી કરી નાખજો મારી મેલડીનો બોલ પડ્યો છે અહીંયા એટલી બધી મારી માતાઓ મારી બહેનો બેઠા છે ઉસી આંગળી કરજો મારી બાપ મેલડી બોલી નકર અહીંયા માતાજી આગળ વી આવો અહીંયા માતાજી પાસે જો કકળાટ કરે આવી આવો જગતમાં બોલાય લે 9 મહિના 13 દાડા દૂધના ફેન જેવા નો દઉં તો ડાકમાં ખોટ પડે મા મારી હા વયા સ્ટેજ પર આવી આવો માતાજી આવ્યો અને આજ બાપ મેલડી પાસે જેટલું પ્રમાણ માંગવું એટલું માંગી લે અને મેલડી જો આજ હૃદયની માલપા પડેલું વાંસી નો દેતો તો મારી માળ વાળી મેલડી ને બાપ દેવ આવ દે પણ હું મે દીધા એવું કેમ નક્કી થાય જેટલા દઉં એટલા ભલામણા કપાળે ત્રિશુલના નિશાન આવે તો માળ વાળી ના ભલો મારી માળ વાળી મેલડી ભલો નાકર કોક ઢાકણ દઈને વગે વગર ભલો મારી ભલો મારી બાપ ભલો એ આ મારી માળ વાળી મેલડી વા આ તો લીધા વગરની દીધા વાળી માતા માતા માતા
માંગે ઈ માં નો હોય બાપ. જગતમાં આ બધા પીવાવાળા હતા હો. મેં કીધું ને પાછા વળી ગયા. આને શું હું શેઠી રહું છું. આમાં મને આ એકને જ ગમતું. હે? આમાં તમારી તો ઓલું તમારું જ ઘર બરબાદ થાય. હે? આ મૂકી દે ભલામણા. અને હું કાણ આપું કાણ ખાઈ જાય દેવ. જો તો બીજું ને બેહવા પડે. મામા એ મારા મંડાણની ગાંડી દેવ શું ભલામણા. મારી કળોએ બોલાવે ને આકાશમાં જ વીજળી તાટકે એમ નો તાટકું તો જ મને માળ વળે ને ખોટ લાગે. મામા હા આજ હોના જેવો અવસર છે. બોલો મૂકી દેવો છે. હા કીધું ભાઈ એટલે જો આજથી તમારા ઘરે આ લીલા લે પછી પીવા હે નહીં અને ઠાર મરશું આ. હા. અને એવું કહું આને કદાચ નો મુકાય તો વિચારીને જગ્યામાં આવજે. આ કળોને દીધું એ પાકું એવું મેળે સાક્ષી લખાણ કયો લખાણ કરી દેતી જાઓ. ગેરંટી દેવા વાળે દેવ શું દેવ. મામા મૂકવું પડે. મૂકીને આવતો રહીએ મારી જગ્યામાં ભલામણા જો. એક તો દેવ હોવ દે. બે બેલડાના ડાબે લાખું ને જમણે લાખું નો દઉં તો જ મને માળ વળે. ભલો મારી માળ વાળી મેલડી ભલો તો હાવો જોઈની સિવાય નહીં હો. માંગે ઈ જગતમાં માં નો હોય દે ઈ માં કેવાય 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 કેવાય. મારી તારા વિનાના નો ધારા બની જાય પણ મારી મેલડી આ દુનિયામાં મારી તારી સિવાય મારી કોણિયાનું બાવડું ચાલે ચાલે. ભલામણા કાલ હવા પર દીસ ને કણ ભાંગની સાક્ષીએ ખાઈ જાય. અને તો લેખમાં મેપનો મારી દઉં તો જ મને માળ વળે ને ખોટું લાગે હો. આમાં હા મારા મંડાણની ગાંડી દેવ છું બોલે અને દેવ એવું કહું કે જગતની રૂપિયો મંગાય. જગતના ડેરા કદાચ ખાતું માંગે. મારા મંડાણની ગાંડી દેવ છું. મારો ભૂવો રૂપિયો ખાઈને પસાડીને મારી નો નાખું તો માળ વળે નહીં હો દેવ. જગતમાં કોઈ કળોય દુખી હોય કોઈ નોંધારી હોય હે જગતના ડોક્ટર મશીન ને રિપોર્ટ ના પડે દેવ વિયાવો મારી જગ્યામાં અને જો ભલામણા દૂધના ફેણ જેવા દીકરા નો દઉં તો જ મને માળ વળે ને ખોટ લાગે હો. મામા ભાંગ્યા મેળું ભાંગીને ભૂકો નો કરી નાખું તો આયા ધૂણું આવું એમાં કોક ધૂળ પડે દે. હું માળ વળે નો આવી હોય આજ. હે આઈ લાગે તારે ભલામણા પીતો નહીં. અને હવે ઈ કહું કે જગતમાં હું શું એવી ખબર એ કોમ કેમ પડે. અને અપંગો કરવો હોય તો છૂટી હો દેવ જાહેર કહું છું. અને હું પીવાનું આ કણ ખાય અને જો લોહીનો કોગળો ન થાય તોય મને માળ વળે ને ખોટ લાગે. જોબ જગતમાં કોઈને કોઈ એમ કે મેલડી ન હોય મેલડી ભૂવા ન હોય હે જગત એવી વાત કરે મેલડી ન હોય મેલડી ભૂવા ન હોય ગજરું બંધાણીની નાંગણી શું હો. જાહેર કહું છું પરમાણ પારખા લેવા આવો ભલામણા કોઈ એમ કે મેલડી ન હોય મેલડી ભૂવા ન હોય કોણ પાછળ બતાવો. જો મેલડી છે એવું સાબિત ન કરજો માળો વળી નહીં. આ તો મારા ગરીબનો એક મસીહા કહેવાય. મારી દુબળી વેલનો મારો વાલો વાલો મારા દેવી કુંજના ડંગડાનું એક ગાંડું ધર્મ કહેવાય. મારા આ જલુડા જેવી કુંજના એક વ્યવહારમાં આવી આજ મારી ઊભી રહી ગઈ. એ આજકાલ નહીં પણ વર્ષોના વાણા ખાંડ પછી મેલડી આવી છે. જગતમાં છે મેલડી જેનું બાવડું ચાલે ને
કદાચ જો દુનિયાની મારી પા કદાચ જો હોશિયાળો રવા દઉં ને તેથી તો મને દેવી પૂજકના ડંગડા મને ખોટ લાગે હો. માજને જો દઉં નહીં હે હે મારી કળોય બોલાવે ને માગે ને દઉં નહીં તો ઓલા વાજીડાના ખેલ હોય હો. સાચું છે મારી. કેટલા વર્ષ થાય? કેટલી જગ્યાએ ટેપુ લીધી? હે દવાખાના બહુ ભેગો હો એવું મેં કીધું. ભલામણ હાલે હે જગતનો ડોક્ટર ઠાકે ત્યાંથી જેવકોની સિંહણ એકલો માંડે હો. આ કાયદા તમે લઈને જગ્યામાં આવજે જો નિશાનીઓ વાળા નો દઉં ને એ કહું કે જેથી આવ અને કણ ખાયદા તેજીથી ગણી લેવાનું પાછું એ બીજા ભૂલી જાય મને માળ વાળાને ભૂલતા ન આવડે 9 મહિના 13 દાડે થાય તો મારો નકર કોક બીજાનો. હા દેવી દેવ બોલ્યો મારો ભેખ બોલે ને જો આમાં. એમાં મેન મેખ નહીં હો. આમાં હા મને મારો ભેખ વાલો મને મારી કળોય વાલી હે મને મારા ગાંડા સેવકો વાલા હો દેવ. માંડીને બીજી વાર્તા માંડવાનો વધારે ન હોય મારે. સમજે જગ્યામાં તો દઉં નહીં તો ભલામણા એક દહલા વાઘરીની જેવું મટી જાવ. મા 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 બીજું ભલામણા ઊભી થાય મને 4 કલાકે રંગ આવે ને રવિવાર 13 કલાક ધૂણાવું છું એ મેળડી છું હો દેવ. જગતની દેવને હવનનો વધારો હોય 11 ટકોરે ભલામણા ઉતરી જાવ ને એટલે મારે ઉતરતા પીવાના વધારો હોય હો. બોલો થોડુંક કેટલા વર્ષ? 7-8 વર્ષે તો દીધેલાના દાખલા છે હો દેવ. લે ભલામણા દેવ આજ મને આ દાંત ભાળે ને હરખનો હિલોળો આવ્યો હોય હે ભલામણા આવજે મારી જગ્યામાં અને કદાચ તાર 35 વર્ષ થયા હોય ને જો એક તો જગત કદાચ તારો લખવા વાળા એકની ના પાડી હોય પણ જો મારા શિવ પાસે બે લાઈન નો આવું મને માળ વાળે ખોટ લાગે હો. બોલો મારી માળ વાળી મેલડી 5 વર્ષે જો અને આવું ન બને દેવ. તેથી ધૂણવાનું બંધ હોય એવો જાહેર વડા પરમાન દેવા વાળે દેવ છું પણ એવું કહું તેથી અભિમાન આવે પાવર આવે એની હું મેળવી નથી હો. ધીરજ રાખ આનું અભિમાન કોઈને આ સ્ટેજનું આ ગાડીનું અભિમાન આવે એ કોઈ શક્યો નથી હો. અભિમાન ન કરતા જગતમાં જો એકદમ આગળ લઈ જઈને ન મૂકતો મને માળ વાળીને કોઈ ઓળખે નહીં હો. આવજે જગ્યામાં જો ન દઉં તો મન ગાંડીને ખોટ લાગે. મામા મા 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 દેવ આજ મને માળો વાળે ભલા મને હરખનો હિલોળો આવ્યો હોય અને લખવું હોય લખ લે બીજું ને હવા વરાના વધારો હોય. કાલ હવા પર દી સડે એટલે હવા મહિનો લખી લેવાનો ભલામણા અને તો વેટિંગ ઉપર વેટિંગ તારીખું દેવડાવું તો માળ વાળી દેવડાવું. મા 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 હવા મહિને હો ભલામણા જો જગતને વાત જોઈને તારી નો બેહવું પડે તો મને ગાંધી મેળે બોલો મારી મેલડી બોલો જો આવી નથી આજે ઘરકનો હિલોળો લઈને આ પહોળા મેળવી રખડે એને આટલું થઈને આવવું પડ્યું અને એવું કહું છું જો મેળવી ના થઈને રહ્યો અને જગતમાં કદાચ કોઈને પાવર હોય અને ભલામણા મેલડી ના થઈને રહ્યો આ મહાણી ના થઈને રહ્યો મને માળ વાળી ના થઈને રહ્યો પાવર વાળાના પાવર છોડાવવું નહીં તો મને માળ વાળી એવું કહું છું કે આ વર્ષે આવું છું આવતા વર્ષે આજે હવાયું ન કરાવું તો મને માળ વાળી ખોટ લાગે ઘટવા દેવાનો વધાર ન હોય હો. આ ઘટે તેથી મને માળ વાળી આ ધૂણું આવું ખોટું પડી જાય ભલામણા આ પીરાજ ખમા બોલે હો આ પીરાજ રાજીના રેડો હોય અને માળ વાળી ખમા
કે ભલે પણ કળોય બોલાવે ને દઉં નહીં તો મને આ કાળા ઓઢણા ઓછાઈમાં ફેર પડી જાય હો દીધું એ પાકું જગ્યામાં આવતી એક પરમાર તો હોવ તે ઊભા થાવ પછી મારે હજી આજ આ રંગ માંડવાનો જગતને ખબર પાડી દેવાની માં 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 એ દેવ એવું કહું છું કે આ ગ્રુપ રહ્યું ને આમાં એમાં એકના ઘેરે દુઃખ છે એકના ઘેરે ખાટલો છે એવું છે માતાજીને હુજુ છે એટલે જે ઉઠે નહીં ભાડું તો દા સુપાઈ નો રાખતો કહેજો ગ્રુપ વાળાને કે જો અહીંયા બેઠો ભલા મને નો નીકળાત મને માળ વાળે ખોટું લાગે ચાલે આ બસ એમ કાલા દેવ ને ડાક વગાડવાનો રખનો આવે જો આ શું તો નો થાય તો હે બાકી માળ વાળે બેહો એટલે દેવ ની ડાક બીજી વાગતી હોય ભલા મને ઈ ને આમ જોઈએ આમ હોઈએ માતાજી આ ગામમાં જ હોનાનું કરીને જાઓ કાને દેવ છું અને મનમાં વિચાર કરવાના ન હોય મનમાં વિચાર કરે જો દઉં નહીં તોય મને માળ વાળે ખોટું લાગે હો ભલા મને હા પેટમાં પડેલું કાઢલો ઈ મેળવી તું હોય અને જગતમાં કોઈ એમ થાય કે આવું બધું બોલવામાં ધોળવામાં હાલે રાવળ ખોટા ડાકલા ખોટા મેળવી ખોટી ને ભૂવા ખોટા આ જગત જોવે છે ને દેવ બોલું છું તારી સાક્ષીએ કોઈ તને એમ કે મેળવી ન હોય ડાકુ ન હોય એ કોણ અને પાદરમાં મોકલી દીજે સાડા 7 વર્ષ પહેલા હું ખાધું ઈ નો કહેતો મને માળ વાળીને ખોટ લાગે બોલો મારી માળ વાળી મેલડી બોલો ઈનો ઈ જીન કે હા હતું તો આ ને કરના તે દુઃખ ભલા મને હે અને ઈ ખાટલો બંધ જ નહીં થતો એવું જ આ કારણ ખબર ભલા મને અને ઈવડો ઈ જીવે ત્યાં સુધી વાળ વાંકો થવા દો તો મને માળ વાળે ખાજેલા બોકડા હરામ હો આજ જગત માથે એકલિયા મામસાના પાદરની માલપા આજ થઈ ખાવાની નો કરી દઉં તેથી મારા સતિયા ગાંડાના ખોળીએ મન કોણ માને એ દુનિયાની માલપા બંદૂકમાંથી નીકળેલી ગોળી પાછી વળી જાય વળે નહીં પણ વળી જાય મિયાનમાંથી નીકળેલી તલવાર પાછી વળી જાય જો કોરડાના પાદરની માલપાની હવા વેતરી નાગણી બની મારી માળવાની બહાર નીકળે અને કદાચ જો ગમે એવો સોહનો જોનારો કદાચ ભૂ આવે અને કદાચ જો કોઈના બાપથી પાછી વળું તેની તો મને દેવી પૂજકના ડંગડે મને ખોટ લાગી હોય આજે આ દુનિયાની માલિકા મન નાના પહોળા મન ગોવાલા આજ દુનિયામાં મારી કળોઈ માંગે અને દઈનો દઉં દીધી મન માળવાળી કોણ માને એ દુનિયાની માલિકા મન નાના પહોળા ગોવાલા જગત માંગે દુનિયા માંગે અને કદાચ જો કિસ્મતમાં નો લખાણું હોય વિધાતા લખવાનું ભૂલી ગયું હોય અને કદાચ જો એ દુનિયાની માલિકા કદાચ જો વિધાતા બનીને એક દાણ જો લેખડો લખી દઉં ને એટલે મને કોરડાના પાદરની માલિકા મને માળવાળી ખોટ લાગે માલિકા મને માળવાળી ખોટ લાગે
તું ધૂણે પણ હું ધૂણાવું એમાં ભૂલ ન આવે પરમાણ લઈ લેવાની છૂટી અને જો એ પાછી પડી જાય તેથી ધૂણવાનું બાય નો આવે એવું ભલામણ આડા હોના જેવો અવસર છે ને હું આવીશું ન બને આ ખોટું લાગે હો આ આજરું એમાં ખોટું પડે હે માં પણ વાત એ કાંઈ પૂછવાનું નહીં ખમા સિવાય બીજી વાત નહીં અને કાલે સવારે ધૂણવા નહીં બેહવાનું બાકી તમારો ભાવ હોય કદાચ આ ગામમાંથી મેળડી અડાણે વહી ન ગઈ હોય તો આ એક કળોનું ખોળ્યું એને વાલું લાગ્યું હોય અને મેં માલ વળીએ ધક્કો કર્યો છે ને જો દેવ આવે નહીં તો ધૂણું એમાં કાંઈક ખોટું પડ્યું માં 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 આવે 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 કારણ કે મામસાની બીજાની માથે આજ મને કળોઈના ખોળિયા વાલા લાગ્યા છો પણ મહાણીને જગતમાં કોઈ એવું થાય કે આવું બધું સાધનાથી ધૂણે મેલી ટેલી વિદ્યા હોય તો પરમાણ લઈ ગયો જો એ પાછી પડે જાય મને માલ વળે ધૂણવાનું બંધ ન કરી દઉં મને માલ વળે ખોટ લાગે હો બાબા આજ હું માલ વળે ધક્કો કરું એટલે હામાનું આજરેલું ફેલ ન થાય હો આ તમારી શોખમાં બેઠેલી મહાણી છે વગાડો બોલો મારી નામ સાસા બાદલની મેલડી બોલો આ તો આય મારા મામસાના પાદરનું એક યા ગાંડું ધર્મ આજ કળોઈના ખોળિયા આવી ખમાનો કહી દઉં તેરી મન મામસાની મહાણી કોણ માને દાદા વખતે આગ ભારી કાઢી ઓ પટારા મૂતી તેને દગાડ દીધી આજ એનો અવસર છે એને રમી લેવા જોઈએ એને ડાલશો નહીં બોલો માડી બોલો એ આવી મેલડી આવી બા એ આ દેવાળો મેળો ગાગો મારી મેલડી આ તો એક મારા કળોઈના કકળાટે આવી ઊભી રહી ગઈ મારી મામસાની મહાણી જગત માથે દુનિયાનો સાળો હોય મારી મામસાની મહાણીનો સાળો ન હોય કદાચ જો સાળો થઈ જાય કદાચ જો દુનિયાની માલ પર તો કોઈ તો યાદ થવા દઉં ને એની તો મને મામસાની મહાણીનો ખોટ લાગે જય મેલડી એક તો હવ ધૂણાવ્યો આ માળવાળી છે માળવાળી છે પણ કદાચ જો આ મહાણી મામસાની મહાણીનો ભરોહો કદાચ મારી કળોઈના હૃદયમાં પડ્યો હોય અને કદાચ જો કળોએ હાલી નો નીકળું તેની તો મામસાની મહાણી નો હોય જો દુનિયાના ડોક્ટર ના પાડે દુનિયાનો મોટો સર્જન ના પાડે કદાચ જો ભરોહો પડ્યો હોય અને કદાચ જો આ મામસાના પાદરની માલી પર કદાચ મારી મહાણીની યાદ કરું અને કદાચ જો આવી ઊભી નો રહી જાય ને તેની તો મારી મામસાની મહાણી નો હોય મામસાની મહાણી નો હોય બેસી જાઓ બેસી જાઓ જય મેલડી જગત માથે આ યજ્ઞ કહેવાય એ એમાં હાથ ન થાય નહીં નકર હળગી જવાય ને આ ખેલી ઉભા રહી તપાઈ મારી ના
અને મારી માણસાના મહાનની મેલડી જો ગમે ના પ્રગટ થઈને આવે નહીં તો મારી માણસાના મહાનની મેલડી ની બા આવી આવી મેલડી મારો વાલે શું હો આમાં હા આંગળે નો સિંધાય ભલામણા એ કેવો 72 વર્ષે વળેલું ધરમ શું ગાંડિયા ભુવાની જોટાળે બંદૂક શું હે આમાં બીજું કદાચ ટચ થાય વહી જાય ભલામણા મારો ભુવન મારો સેવકો સિંધન એટલે ફૂટા વગરની નો રહો બોલો ભગવતી બોલો વગાડો આજ હોના જેવું હજી કરતે વગાડો આમાં હા જગત માથે એક જી નાની કોઈના આહુડે ઉતરીને જવાબ નો કરું તેદી મન માવસાના પાદરમાં મન મહાણી કોણ માને આ ઢીગલા પોતિયાની રમત નથી બેહી જાવ એ બેલડી માન માનતા જ જઈ જાવ મારા બાપજો બેલડી માન માનતા જ જઈ જાવ આ વાજડાના ખેલ નથી આયા બેહી જાવ આ દુનિયામાં મેકશે નહીં મેલડી મેલડી જગતમાં જમન મારી કહોઈ હાથ કર્યો આ દીકરીને કોણે એવું માલ વાળે ઉતરીશું હો એને કેમ મૂકી દે બોલો મારી મેલડી જય મેલડી એ બેહી જાઓ મારા બાપજો મેલડી પર માનતા જ બેહી જાવ મારો બાપ એમને બેઠા બેઠા દર્શન કરો મારી માળવાળી મેલડી જય મેલડી વગાડો દે હજી લાવી દો હો આ દેવી આ જય મેલડી એ બેહી જાઓ બેહી જાઓ બેહી જાઓ આ તો મારી મામસાની મહાણી કહેવાય મારી માળવાળી મેલડી કહેવાય આંગળી સીધાય નહીં આંગળી સીધે ટેરવાના હિસાબ માંગે એ ભલામણા દુનિયામાં એમ કે છે દેવ ખોટી છે દાણા ખોટા છે પણ એકવાર એને લઈ આવજો અને કદાચ અહીં બેહીને એમ કે દેવ ખોટી દાણા ખોટા એકવાર બોલાય મારા ગાંડિયા બે વાર બોલાય અને ત્રીજી વાર બોલવા તારી જીભ ઉછી કરી નો કર ઈ પેલા જો જીભના ટેરવે નો છોડી જાવ તેની તો માળ વાળી નો હોય બાપ
મેલડી વિના એ મેલડી વિના મારી ભૂખ નહીં માગે હા રે નાના લાડ મોણલના મેલડી વિના ના લાડ લડાવે બેહી જાઓ. આજા પડ્યા. આપણે જાઓ. એ જગતમાં કોઈને એવું થાય કે આવું બધું ન હોય. એ મરદા લાવો છો, મરદા હાથ નો ધૂણાવું માળ વાળે નહીં હો. હજી તો લાવી દો હો. આવે બોલો મારી મેલડી. આવે આવે મારી કંડિયાની કાળી નાગની આજ મામસેના પાજરની માલ પાજ હોનાનું કરીને નો જાય તેની મન માળ વાળી કોણ માને વાહ કબલી જય મેલડી. જય મેલડી સરકાર. એ આ મારી માળવાળી મેલડી. એ સુખનો સૂરજ યુગાડી દીધો રે મારી માએ. ભટવાનાથી કીધું કોઈ મારી માએ. દુનિયા યાદની રોતી રહી ગઈ એવું યાદ જય મેલડી. અરે ઘટવા ભટવા દીધું માય મને કોઈ વારે દુનિયા યાદની રોતી રહી ગઈ એ માલના મંડાણની ગાંડી તે આવશું હો. દુનિયાથી હલાયતું હોય મારું બહરો વગાડું ઈ મેળે ચોપલા મણા. મારો બહુ બોલે ને કામ થાય એટલે હિંમત કરી દો હો. આવજે જગ્યામાં. હે ઢીંગલીયું ધૂણા હોય ઈ મેળે શું હોય. હે મારો વાળે ઉતરીશું હો. જ્યાં હોય બાડી દેવ મરદા લાવીને મૂકી દે. મરદા નો ધૂણે નકામું પડે હો. માં જો મેલડી જો. એ દેવ એવું કહું કે આમાં હજી એક દીકરી બેઠી છે રિયામણે છે એવું મેલડે કહું હામે આવીને બે જાય તો દુઃખ ભાંગી નો નાખું માલ વાળી નહીં. બોલો મારી મેલડી બોલો. બોલો માડી
આવી જાવ બેન બન કે દુઃખ ભાંગીને ભૂકો કરાજ મારી માળવાળી મેલડી બાપ મનમાં આવી જાવ નો- કોઈ બેન દીકરીને કઈ આવી જાવ આજ મામસાના પાદની માલ પર મનમાં કોઈ નો રાખજાઓ. હા ગમે એવું મારા બાપુ દુઃખ હોય અહીંયા આવી જાવ જો હોય એ ઢીંગલીઓ ધૂણે ઓડે. હા વગાડો માળવાળી શું ભલામણ વગાડ. બોલો મારી મેલડી એ આ મારી માળના મડાળની કાળી નાગણી આ. એ આ મારી માળના મડાળની કાળી નાગણી આ. જય મેલડી ઓરડામાં બેઠી મેલડી રુદિયે રે જો રે. બેઠી મેલડી રુદિયે રે જો રે. અમારા રુદિયે રે જો. એની માટે એ જગ્યામાં આવજો પછી બીજી વાત. આજ હોના જેવો અવસર છે બીજી વાત આવે ને. મામા એક ઢીંગલીઓ ધૂણે એમ નહીં દેવ. મને તળોય વાની હો મારે બીજે ઉતરવાનો વધાર ન હોય. એ દેવ આજથી 72 વર્ષ પહેલા એક પરમેશ્વરી ગામ છે એમાં એક જહલા વાઘરીને ઉપડી ગઈ છે ભલામણ. મામા અને એક આંખ ખોળીએ ઉપડી ગઈ. માલના મંડાણની દેવ શું એ ખબર કેમ પડે કે આ માળવાળી ધૂણે મામા પડકે બીજી ઢીંગલી ધૂણે માણવાનું સેવ કોની સિંહણ આવી હતી હો. થોકો થોકો પાછળ જય માળવાળી મેલડી જય માં મારે જોડે અમારા ધડકન મારે જય મારી માળવાળી મેલડી એ દેવ માલના મંડાણની દેવ બોલું હો. આજ હરખના હિલોળે બોલું હોય. કદાચ આજ આ મામસા ગામમાં આવા તો ધૂણે હે કોઈ ઘરે 100 મહિના છોકરા હુતા હોય અને આ ટાઈમે જોયાવો દેવ જો ઘોરી આમ છોકરા નો ધૂણતા હોય માલ વાળી નહીં હે બોલો માં અને કોઈ ઘેર હુતું હોય જોયાવાનું જો નો ધૂણતું હોય તો આમ જો ટાયર અત્યારે જ બાઈને ધૂણવાનું ગેરંટી દેવા વાળી દેવ શું હો બે મામા જગતમાં જો મન દુખ્યો ટકોરો કરે મન માળવાળી ને જોયું જાય નહીં.
નામના હરોહાજના હૃદયમાં પડ્યા હોય એકથી 100 મહિનાના બાળને નોંધુણાવું તેની મન માળ વાળી કોણ માને જગતની માલપા કોઈ મેલું ટેલું વિદ્યા કાઢે દેવ આમ તો માળ વાળી મટી જાવ હો હું માળ વાળી છું હે જગતમાં મારે મને હરકનો હિલોળો આવે તે જ ઉતરો બાકી મારે ઉતરવાના વધાર ન હોય ગાંધી દેવ છું હો કેવું કોની સિંહણ છું હો પારકા ગામના સીમાડે આવીને ગરદું એ મેળવે દેવ ખમા હો માળ વાળી હોળે કલાક ખમા બોલું છું ભાઈ મામા જ્યાં સુધી આ મેલડીને જોઈએ નહીં ને રુદિયો રોવે રે મારો રુદિયો રોવે રુદિયો રોવે રે મારો રુદિયો રોવે રોવે રે મારો રુદિયો રોવે રુદિયો રોવે રે મારો રુદિયો રોવે મેલડી વિનાનો મારો રુદિયો રોવે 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 યાહુડાની દુઃખમાં આવે રે મેલડી દુઃખમાં રે આવે રે દુઃખમાં આવે રે મેલડી દુઃખમાં રે આવે સેવકોની સિંહણ ખરા ટાણે રે સેવકોની સિંહણ ખરા ટાણે આવે ખરા ટાણે આવે ખરા ટાણે આવે કારણ કે આ સેવકોનો બધાને વિશ્વાસ છે મારા મઠ મારે બેહનારી કોઈ દી ખોટું નહીં કરે મારા ગામ મારે બેહનારી કોઈ દી ખોટું નહીં થવા દે થવા દે થવા દે સતિયાય ભક્તિ એવી કરી કોઈ દી કાંડા નહીં મેલે કાંડા અને ભક્તિ એવી કરી કોઈ દી બાવડા નહીં કોઈ દી બાવડા નહીં
પેટમાં પડેલું કાટલો ઈ મેળવે છું. લેતા આવો પેટમાં પડ્યું એમ તો પી નો જાવ માળો વાળી નહીં. લાગે હો. એવું કહું છું કદાચ આની વાંહે ધોળા જાજો. બદલી બંધ કદાચ. આનો મોહ કરતા નહીં. કદાચ હાસુ કદાચ તમે રૂપિયો વાપર્યો હોય અને લખ્યો હોય હે આમાં તો વધશે નહીં પણ કદાચ રૂપિયો વાપર્યો હોય ભલામણા અને જો ભલામણા કેવી તારે જો આખી હવાયું કરીને ઢળે ન લાવું માલ વાળી નહીં. ગમે એટલે આવવું જોઈએ. જગતની માલપા દેવ જાહેર કહું છું, કોઈ મેળા કરતા હોય કોઈ ટેલા કરતા હોય હે આ કળોય ઉપર ન કરવાના હોય. હું માલ વાળે કોરોના પાટણમાં હજી જાગું છું. વાજડા કંડિયા લૂંટી નેચવી જાઓ. ભલામણા 1000 આવે હે મેલી ટેલી કરવા વાળા 1000 આવે ને જો પી નો જાવ મને માલ વાળાને ખોટ લાગે હો. લાગ્યો લાગ માંડે ભલામણા અને એકદમ મારી જગ્યામાં પગ મૂકી દે તો લાગ લઈને બારો નીકળવા દઉં મને આ કેવું કેવું ખમાવો. આમાં હતું એટલે એ દુઃખ પાકવું પડ્યું. બાકી મારી જગ્યામાં ભલામણા વાટે બેવું પડે હો. એ મારો વાળો મારા સેવકોની વાત જોવી પડે તેથી દુઃખ ભાંગવું. આ લાવીને એને કે હટ મૂકી દે અને આ કોથળો બાંધીને દેવ જો આ ગામનું દુઃખ લેતી ન જાવ મને મારો. મારા ખુદ ભણજો જગતમાં ભલામણા કાલ હવા પર દી સડે તો આ બાય જો ફેર નો દેખાય તો મને માળ વાળે ધોળવા ખોટું લાગે. મામા એ મા એ મા એ માડી તારી દિયાથી માડી દુનિયામાં ગાંડા થઈ માડી અમે રખડીએ. મારી દુનિયા ગાંડા કહે પણ મારી મેલડી તું ગાંડી નહીં માં. બોલો દેવી એવું કહું છું કે જગતમાં ખમાવો. મેલડી વાય ઉભા રહી ગયો જો પાકા પડવા દઉં મને માળ વળે ખોટું લાગે. કાંઈ કાઢી દો ને પેટનો ભલામણ હે એ માળ વાળો છું. દેવ મારી કળોયોને ખૂબ ખમાવો. આ જગતમાં કોઈ કળોયો દુઃખી ન કરતા. કળોય દુઃખી ન કરતા એટલે તમારું બધું રાજી હે કોઈ તમારું ભાણેજ આવે એને દુઃખી ન કરતા. અને એવું કહું
માળ વાળી છું હો. એ મારી જગ્યામાં વી આવજો જો પણ આવે છે માટે આણા નો કરતો દેવ માળ વાળે ખોટું લાગે માવતર વગરની દીકરીઓ તો પરણાવી ન દઉં અને મારા ભુવા છે ને મારા સેવ પર રૂપિયો ન ખવાયો એ માળ વાળે એવું જેથી કોઈ સાબિત કરશે ને મારા સેવ કોઈ કે ભુવાએ રૂપિયો ખાધો અને દેવ તેથી ધૂણવાનું બાંધ આવો જાહેર વટા દુનિયાથી હલાયતું દેરું છે જગતમાં મારા સેવકોને એવું કહું છું કે હાલ્યા જાજો મારું નામ લઈને હે મારું નામ લઈને હાલ્યા જાઓ પાવર અભિમાન લાવતા ને જગતમાં વહમી વેળા આવતો ને એ વહમી વેળા વચમાં ધૂમકો નો મારું તો દેવ મને માર્યો ને જગતમાં એવું જાહેર કહું છું કે એમની ભાષામાં કહું છું કે ટેસ્ટિંગ કરવું હોય તો કોરડા પાટણમાં વ્યૂ આવવાનું 4 ગામના સીમાડા માળ વાળે છે એવું તો ટેસ્ટિંગ કરવા બે જાય ને ધોળા દે તારોડિયા નો દેખાય મને માળ વાળે ખોટ લાગે મારી જગત મેલે દુનિયા મેલે મારી સમય વેળા એવી આવે ત્યારે આપણા આપણને મેલી દીએ તેજી બાવડું જાલી ખોળને લઈ લે આવો દાખલો બન્યો હતા અને આવું ભલામણા જો આવું ન બને ધૂણવાનું અત્યારે આથી જાતા ભાદર કાઠામાં ભેળીઓ પધરાવતા જાજો હોય એવું મેલડી કહો ભલો મેલડી ભલો પૂછવું છે પણ પૂછવું છે આવું હતું ભલામણ હું બોલું નો આવે નકામું પૂછવું હતું પણ પૂછવું આવી જાજો જે કોઈને પૂછવાનું હોય એવું કહું છું ખામું ન બેહવાનું હોય હવે દેવ ભલામણા અહીંથી મારો ગાંડિયો નીકળે અને મારા ગાંડિયા સેવકો નીકળે અને કહી દીજે માળ વાળે આટલું દુઃખ લેતી જાય અને ભેળિયા છેડે દેવ આજ તો દુઃખ બાંધતી ન જાવ મને માળ વાળે ખોટ લાગે હો બોલો મેલોડી મારી આ બંગલા ગાડીઓ રૂપિયા દીધેલા હોય તો મારી મેલડી તારા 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 નકર માડી કાળ હવારે ભિખારી બની આટા મારતા તા મારી આ જગજમાં મારી કોઈ બાવડું જાલ્યું નહીં તેથી માવતર બની આવી ઊભી રહી ગઈ મારી મેલડી તેથી આવી ઊભી રહી ગઈ મેલડી
ભલો માં એમાં રોવાનું હોય મારી કવર રોવે મને ભલામણ ચાલ છું કપાય આય છે ભલામણ ચાલ જેમ કરવું છૂટું હોય એવું લાગે મારી કવરનું આવડું પડે એટલે ઓ હાલો હવે જવા દો હવે ખમા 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 હારા હારા થાકી રહ્યા હોતે આ જગતમાં કોઈ એમ કે વ્યક્તિ તો હોવ ધોળે